જમ્મુ કાશ્મીરના કઠુઆમાં ભારે વરસાદથી નદીઓ ગાંડીતુર બની છે, જ્યારે કોઝવે પરથી પસાર થતી કાર નદીમાં તણાઈ જતા ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી હતી। પાણીના પ્રવાહને કારણે વહી ગયેલી એક કારને બહાર કાઢવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી। મળતી માહિતી મુજબ કઠુઆ ડ્રીમલેન્ડ પાર્ક નજીક પૂરના પાણીમાં કાર લપસી હતી, જેમાં એક વ્યક્તિ ફસાઈ ગયો હતો। પોલીસ અને એસડીઆરએફ ટીમોએ બચાવ કામગીરી શરૂ કરી હતી।